કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં। આજે આપણે બનાવશું ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ ઝડપથી બની જતા, નાના મોટા સૌ કોઈને પસંદ આવે એવા ખજૂર બિસ્કિટ। નાના બાળકો જો ખજૂર કે ડ્રાયફ્રૂટ ન ખાતા હોય તો એને આ રીતે બિસ્કિટ બનાવી અને ખવડાવી શકાય। તો જોઈએ એની રેસીપી। એક કડાઈમાં આપણે 1 ચમચી જેટલું ઘી લેશું। ઘી ઓગળે પછી આપણે એમાં થોડા ડ્રાયફ્રૂટ એડ કરશું। આ મેં કાજુ અને બદામ લીધા છે। તમારે એમાં પિસ્તા એડ કરવા હોય તો પણ કરી શકો। કાજુ બદામ તમારી પસંદ પ્રમાણે થોડા વધારે ઓછા લઈ શકો છો। હવે આપણે એને ધીમા ગેસ પર બદામી કલરના થાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું। હવે આપણા કાજુ બદામ શેકાઈ ગયા છે, સરસ બદામી કલરના થઈ ગયા છે। હવે આપણે એને કાઢી લેશું। આપણે જે કાજુ બદામ શેક્યા એનું અડધી ચમચી જેટલું ઘી વધ્યું છે। હવે આપણે કડાઈમાં બીજું 1.5 ચમચી જેટલું ઘી એડ કરશું। ટોટલ આપણે 2 ચમચી ઘી લેવાનું છે। આ મેં 500 ગ્રામ ખજૂર લીધો છે, જેમાંથી ઠળિયા કાઢી લીધા છે। જે પોચો ખજૂર આવે છે એવો ખજૂર આપણે લેવાનો છે। હવે આ ખજૂરને આપણે આમાં ઘીમાં એડ કરશું। પછી આપણે ખજૂરને ઘીમાં શેકવાનો છે। જ્યાં સુધી આપણો ખજૂર એકદમ સરસ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ઘીમાં શેકશું। ગેસની ફ્લેમ આપણે ધીમી રાખશું। આ રીતે આપણે જેમ જેમ ખજૂરને શેકતા જશું એમ આપણો ખજૂર સોફ્ટ થતો જશે। ખજૂર એકદમ સરસ માવા જેવો બની જાય અને આ રીતે એકી સાથે આવવા લાગે ત્યાં સુધી આપણે એને શેકશું। હવે આપણો ખજૂર શેકાઈ ગયો છે। હવે આપણે ગેસને બંધ કરશું। આપણે જે કાજુ બદામને શેકીને રાખ્યા હતા એ હવે ઠંડા થઈ ગયા છે। એને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું અને અધકચરા ક્રશ કરી લેશું। આ રીતે મેં એને અધકચરા ક્રશ કરી લીધા છે। પછી આપણે જે ખજૂરને શેકીને રાખ્યો છે એમાં આપણે આ ડ્રાયફ્રૂટનો ભૂકો એડ કરશું અને બરાબર મિક્સ કરશું। આ રીતે ડ્રાયફ્રૂટને શેકીને નાખવાથી ખજૂર બિસ્કિટ ખાતી વખતે એનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે। આ રીતે મેં ખજૂર અને ડ્રાયફ્રૂટને સરસ રીતે મિક્સ કરી લીધા છે। હવે આપણે હાથમાં થોડું ઘી લગાવી લેશું। પછી આ મેં થોડા મોરા બિસ્કિટ લીધા છે, જે ચા સાથે ખાઈ શકાય એવા મોરા બિસ્કિટ કોઈ પણ કંપનીના તમે લઈ શકો છો। પછી આપણે ખજૂર અને ડ્રાયફ્રૂટનું થોડું મિશ્રણ લેશું અને એને આ રીતે ગોળ વાળી લેશું। આ રીતે ગોળ ગોળ વાળી અને બિસ્કિટ જેવડો શેપ આપી દેશું। એની ઉપર આપણે બિસ્કિટ મૂકશું। ફરીથી આપણે થોડું ખજૂરનું મિશ્રણ લેશું અને એ જ રીતે ગોળ વાળી અને બિસ્કિટની સાઈઝનું ગોળ ચક્કર બનાવી લેશું। એને ફરીથી આપણે બિસ્કિટની ઉપર મૂકશું। આ રીતે એક બિસ્કિટના લેયરવાળું ખજૂરનું બિસ્કિટ બનાવવું હોય તો પણ તમે બનાવી શકો, પરંતુ આપણે 2 બિસ્કિટના લેયરવાળું ખજૂરનું બિસ્કિટ બનાવશું, જેથી એની ઉપર આપણે બીજું બિસ્કિટ મૂકશું। ફરીથી આપણે ખજૂરનું થોડું મિશ્રણ લેશું। એ જ રીતે ગોળ વાળી અને બિસ્કિટના માપનું ગોળ ચક્કર બનાવી લેશું। અને ફરીથી એને બિસ્કિટની ઉપર મૂકશું। પછી આપણે એને સાઈડમાંથી પણ પેક કરી લેશું। ખજૂરના મિશ્રણમાંથી બનાવેલા ગોળ ચક્કર જો બિસ્કિટ કરતાં થોડા મોટા થઈ ગયા હોય અને એની કિનારી વધતી હોય તો એને સાઈડમાં પ્રેસ કરી દેવાની। ખજૂરનું થોડું થોડું મિશ્રણ એમાં લેતા જશું અને સાઈડમાં પેક કરતા જશું।
આ રીતે ફરતી બાજુ સાઈડમાં પણ આપણે પેક કરી લેશું. પછી આનો શેપ સરસ આપવા માટે આ મેં એક રોટલી વણવાનો પાટલો લીધો છે. એની ઉપર મૂકી આપણે બંને સાઈડથી થોડું પ્રેસ કરશું અને સાઈડની કિનારીઓને આ રીતે ગોળ ગોળ ફેરવશું એટલે સરસ શેપ આવી જશે. આ રીતે આપણે એને સરસ શેપ આપી દેશું. પછી આપણે સૂકા નાળિયેરનો ભૂકો લેશું. એમાં આપણે બનાવેલા ખજૂર બિસ્કિટને રગદોળી લેશું. આ જ રીતે આપણે બીજા બિસ્કિટ પણ બનાવી લેશું. એ જ રીતે બીજું બિસ્કિટ બનાવવા માટે ફરીથી આપણે થોડું ખજૂરનું મિશ્રણ લેશું. આ રીતે એને ગોળ વાળી અને બિસ્કિટના માપનું ગોળ ચક્કર બનાવી લેશું. આપણે એને બહુ જાડું નથી રાખવાનું, બસ બિસ્કિટ કરતાં થોડું જાડું રાખી અને ગોળ ચક્કર બનાવશું. એની ઉપર આપણે બિસ્કિટ મૂકશું. ફરીથી આપણે ખજૂરનું થોડું મિશ્રણ લેશું. એ જ રીતે ગોળ વાળી અને બિસ્કિટના માપનું ગોળ ચક્કર બનાવી લેશું. ફરીથી એને બિસ્કિટની ઉપર મૂકશું. આ રીતે એક લેયરવાળા બિસ્કિટ બનાવવા હોય તો પણ તમે બનાવી શકો, પરંતુ આપણે 2 લેયરવાળા બિસ્કિટ બનાવીએ છીએ એટલે ફરીથી એના ઉપર બીજું બિસ્કિટ મૂકશું. ફરીથી થોડું ખજૂરનું મિશ્રણ લેશું અને એ જ પ્રમાણે ગોળ વાળી અને બિસ્કિટના માપનું ગોળ ચક્કર બનાવી લેશું. ફરીથી એને બિસ્કિટની ઉપર મૂકશું. પછી એને સાઈડમાંથી પણ પેક કરી લેશું. બનાવેલા ખજૂરના ગોળ ચક્કરમાંથી જો કિનારીઓ વધતી હોય તો એને સાઈડમાં પ્રેસ કરી દેવાની અને ખજૂરનું થોડું થોડું મિશ્રણ લેતા જઈ અને ફરતી બાજુથી એને સાઈડમાં પેક કરી દેશું. પછી એને રોટલી વણવાના પાટલા પર મૂકી આ રીતે સરસ ફિનિશિંગ અને શેપ આપી દેશું. આ રીતે આપણે એને સરસ શેપ અને ફિનિશિંગ આપી દીધા છે. હવે આપણે એને સૂકા નાળિયેરના ભૂકામાં રગદોળી લેશું. આ રીતે બધા જ બિસ્કિટ બનાવી લેશું. હવે આપણે એને કટ કરીને પણ જોશું. છે ને મસ્ત, જોતા જ મોંમાં પાણી આવી જાય એવા. આપણે એક બીજું બિસ્કિટ પણ કાપીને જોશું. છે ને જોતા જ ખાવાનું મન થઈ જાય એવા. તો તમે પણ ફટાફટ બનાવો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપો. તો તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી, ક્રિસ્પી, ક્રન્ચી ખજૂરના બિસ્કિટ. Oh, perfect.